નમસ્કાર મિત્રો, એજ્યુકેશન નોલેજ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઓએનજીસીના સિલેબસ મુજબ વેલ્ડર ટ્રેડના જણાવેલ ટોપિક મુજબ ક્વેશ્ચન આન્સર જોઈશું. ક્વેશ્ચન નંબર 1, વિચ ઇઝ યુઝ ફોર હેન્ડલિંગ હોટ જોબ્સ? એટલે કે ગરમ જોબ હેન્ડલિંગ માટે શું ઉપયોગ થાય છે? તો જવાબ આવશે એ, સાણસી. Question number 2, which operation is to remove burrs from a plate after cutting? એટલે કે કટિંગ પછી પ્લેટમાંથી બર્સને દૂર કરવા માટેનું કયું ઓપરેશન છે? તો જવાબ આવશે બી, ફાઇલિંગ. Question number 3, which is the hottest point in a oxyacetylene flame? એટલે કે ઓક્સીએસિટિલિન ફ્લેમમાં સૌથી ગરમ બિંદુ કયું છે? તો આન્સર આવશે ડી, 3000થી 3200 ડિગ્રી સેન્ટીગ્રેડ. ક્વેશ્ચન નંબર 4, વિચ પાર્ટ ઓફ ધ હેમર ફિટ્સ ઇન્ટુ ધ હેન્ડલ ફોર ઇટ્સ રિજિડિટી? એટલે કે હેમરનો કયો ભાગ તેની મજબૂતાઈ માટે હેન્ડલમાં બંધ બેસે છે? તો જવાબ આવશે ડી, ફાચર. Question number 5, which nozzle size is selected to cut 15 mm thick MS plate? એટલે કે 15 મીમી જાડી MS પ્લેટ કાપવા માટે કઈ નોઝલની સાઇઝ પસંદ કરવામાં આવે છે? જવાબ આવશે બી, 1.2 મીમી. Question number 6, which file is having its width parallel throughout its length? એટલે કે કઈ ફાઇલ તેની લંબાઈની સમાંતર પહોળાઈ ધરાવે છે? જવાબ આવશે બી, હેન્ડ ફાઇલ. ક્વેશ્ચન નંબર 7 છે, વોટ આર ધ ગેસ ફ્લેમ કોમ્બિનેશન યુઝ ફોર વેલ્ડિંગ ફેરસ એન્ડ નોન ફેરસ એલોયસ? એટલે કે ફેરસ અને નોન ફેરસ એલોયના વેલ્ડિંગ માટે ગેસ ફ્લેમ કોમ્બિનેશનમાં શું વપરાય છે? તો જવાબ આવશે સી, એસિટિલિન પ્લસ ઓક્સિજન. ક્વેશ્ચન નંબર 8, વોટ ઇઝ ધ ટાઈપ ઓફ ક્લેમ્પ? એટલે કે ક્લેમ્પનો પ્રકાર શું છે? તો જવાબ આવશે એ, સી ક્લેમ્પ. ક્વેશ્ચન નંબર 9, વિચ ઇઝ ટુ વિયર ફોર સેફટી વાઇલ હેન્ડલિંગ થિન શીટ્સ? એટલે કે પાતળી શીટ હેન્ડલિંગ કરતી વખતે સલામતી માટે શું પહેરવું? તો જવાબ આવશે સી, હાથના મોજા. ક્વેશ્ચન નંબર 10, વોટ ઇઝ માર્ક એઝ પાર્ટ એક્સ ઓફ અ પોર્ટેબલ કટિંગ મશીન? એટલે કે પોર્ટેબલ કટિંગ મશીનના ભાગ એક્સ તરીકે શું ચિહ્નિત થયેલ છે? તો જવાબ આવશે બી, વર્ટિકલ કંટ્રોલ. ક્વેશ્ચન નંબર 11, વોટ સેફ્ટી મેઝર ટુ બી ટેકન વાઇલ પરફોર્મિંગ હેક્સો કટિંગ? એટલે કે હેક્સો કટિંગ કરતી વખતે સલામતીના કયા પગલાં લેવા જોઈએ? તો જવાબ આવશે ડી, બ્લેડ પર્યાપ્ત તાણ સાથે સુરક્ષિત. ક્વેશ્ચન નંબર 12, વિચ ઓફ ધ ફોલોઈંગ ઇન્જરી ઇઝ કોમન ઇન ગેસ વેલ્ડિંગ? એટલે કે ગેસ વેલ્ડિંગમાં નીચેનામાંથી કઈ ઈજા સામાન્ય છે? તો જવાબ આવશે બી, ફ્લેમને કારણે દાઝવું. ક્વેશ્ચન નંબર 13, વોટ ઇઝ નેમ ઓફ બ્લો પાઇપ પાર્ટ એક્સ શો ઇન ફિગર? એટલે આકૃતિમાં બતાવેલ બ્લો પાઇપ ભાગ એક્સનું નામ શું છે? તો જવાબ આવશે ડી, કટિંગ ઓક્સિજન કંટ્રોલ વાલ્વ. ક્વેશ્ચન નંબર 14, વિચ નોઝલ શોન ઇન ફિગર્સ રિક્વાયર રિપ્લેસમેન્ટ ઓફ નોઝલ? એટલે કે આકૃતિઓમાં દર્શાવેલ નોઝલોમાં કઈ નોઝલને બદલવાની જરૂર છે? તો જવાબ આવશે ડી, નોઝલ ડી. ક્વેશ્ચન નંબર 15, વિચ નોઝલ શોન ઇન ફિગર ઇન્ડિકેટ્સ ગુડ કન્ડિશન્સ નોઝલ?
એટલે કે આકૃતિમાં બતાવેલ નોઝલોમાં કઈ નોઝલ સારી સ્થિતિ સૂચવે છે? તો જવાબ આવશે સી, નોઝલ સી. ક્વેશ્ચન નંબર 16. હાઉ મેની પ્રેશર ગેજ આર ઇન રેગ્યુલેટર ગેસ વેલ્ડિંગ પ્લાન્ટ? એટલે કે રેગ્યુલેટર ગેસ વેલ્ડિંગ પ્લાન્ટમાં કેટલા પ્રેશર ગેજ હોય છે? તો જવાબ આવશે ડી, 4 પ્રેશર ગેજ. તો મિત્રો, ગેસ વેલ્ડિંગ પ્લાન્ટમાં એક તો ઓક્સિજન સિલિન્ડર આવે છે અને બીજો એસિટિલિન સિલિન્ડર આવે છે. તો બંનેની ઉપર બે ગેજ લાગેલા હોય છે, જેમાં એક ગેજ અંદરનું પ્રેશર બતાવે છે અને બીજો ગેજ બહારનું પ્રેશર બતાવે છે. ક્વેશ્ચન નંબર 17. What procedure is followed to connect the cylinder to gas regulator in gas welding? એટલે કે ગેસ વેલ્ડિંગમાં સિલિન્ડરને ગેસ રેગ્યુલેટર સાથે જોડવા માટે કઈ પ્રક્રિયાને અનુસરવામાં આવે છે? તો જવાબ આવશે એ, થોડી સેકન્ડ માટે વાલ્વ ખોલો અને બંધ કરો. મિત્રો, થોડી સેકન્ડ માટે સિલિન્ડરનો વાલ્વ ખોલી અને બંધ કરવામાં આવે તો સિલિન્ડરમાં જે રેગ્યુલેટર માટેનું કનેક્શન હોય છે તેમાંથી કચરો અથવા ડસ્ટ હોય છે તે દૂર થઈ જાય છે, જેના કારણે રેગ્યુલેટરને ચોક થવાનો ભય રહેતો નથી. ક્વેશ્ચન નંબર 18. Which material is used in manufacture gas cylinder? એટલે કે ગેસ સિલિન્ડરના ઉત્પાદનમાં કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે ડી, સોલિડ ડ્રોન સ્ટીલ. ક્વેશ્ચન નંબર 19. Which of the following metal is used for making nozzle in gas welding? એટલે કે ગેસ વેલ્ડિંગમાં નોઝલ બનાવવા માટે નીચેનામાંથી કઈ ધાતુનો ઉપયોગ થાય છે? જવાબ આવશે સી, કોપર. ક્વેશ્ચન નંબર 20. What should be the angle for a double J butt joint? એટલે કે ડબલ J butt joint માટે એંગલ શું હોવું જોઈએ? તો જવાબ આવશે ડી, 20 ડિગ્રી. ક્વેશ્ચન નંબર 21. What is the name of semicircular deposit on a weld bed? એટલે કે વેલ્ડ બીડ પર અર્ધગોળાકાર જમા થયેલનું નામ શું છે? તો જવાબ આવશે એ, રેનફોર્સમેન્ટ. ક્વેશ્ચન નંબર 22. What is to be placed at the root of a weld to contain the molten metal? એટલે કે પીગળેલી ધાતુ સમાવવા માટે વેલ્ડના મૂળમાં શું મૂકવું જોઈએ? તો જવાબ આવશે બી, બેકિંગ. ક્વેશ્ચન નંબર 23. Which cut of files has 2 rows of teeth cut diagonally to each other? એટલે કે ફાઇલોના કયા કટમાં દાંતની 2 હરોળ હોય છે જે એકબીજાને ત્રાંસા રીતે કાપવામાં આવે છે? જવાબ આવશે બી, ડબલ કટ. ક્વેશ્ચન નંબર 24. Which type of blade set is available in a hacksaw blade with 1 mm pitch? એટલે કે 1 mm પિચ સાથે હેક્સો બ્લેડમાં કયા પ્રકારનો બ્લેડ સેટ ઉપલબ્ધ છે? તો જવાબ આવશે ડી, વેવ સ્ટેગર સેટ. ક્વેશ્ચન નંબર 25. Which cutting tool is used to remove excess material on flat surface? એટલે કે સપાટ સપાટી પરથી વધારાની સામગ્રીને દૂર કરવા માટે કયા કટિંગ ટૂલનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે એ, ફ્લેટ ચીઝલ. ક્વેશ્ચન નંબર 26. Which part of hammer is shaped to fit the handle rigidly? એટલે કે હેન્ડલને સખત રીતે ફિટ કરવા માટે હથોડાના કયા ભાગને આકાર આપવામાં આવે છે? તો જવાબ આવશે બી, આઈ હોલ. ક્વેશ્ચન નંબર 27.
વોટ હેપન ઇફ બેન્ચ વાઇસ ઇઝ ઓવર ટાઇટન? એટલે કે જો બેન્ચ વાઇસ વધુ કડક થઈ જાય તો શું થયું? તો જવાબ આવશે બી, સ્પિન્ડલ ડેમેજ. એટલે કે એની અંદર સ્પિન્ડલ ડેમેજ થઈ ગયું હોય તો બેન્ચ વાઇસ ટાઈટ કરવામાં તકલીફ પડે છે. ક્વેશ્ચન નંબર 28. What treatments you should give to a person who suffer from electric shock? એટલે કે ઇલેક્ટ્રિક શોકથી પીડિત વ્યક્તિને તમારે શું સારવાર આપવી જોઈએ? તો જવાબ આવશે ડી, ગરમ અને આરામદાયક રાખો. ક્વેશ્ચન નંબર 29. How much gap is maintained between the grinding wheel and the work rest on a pedestal grinder? એટલે કે ગ્રાઇન્ડિંગ વ્હીલ અને પેડેસ્ટલ ગ્રાઇન્ડર પરના વર્ક રેસ્ટ વચ્ચે કેટલું અંતર જાળવવામાં આવે છે? તો જવાબ આવશે સી, 2 થી 3 mm. તો અહીંયા ડ્રોઈંગમાં વર્ક રેસ્ટ કોને કહેવાય તે દર્શાવેલું છે અને આ બી બતાવ્યું છે એરો માર્ક કરીને, એ બંને વચ્ચેની ગેપ છે. તો એ બંને વચ્ચેની ગેપ 2 થી 3 mm રાખવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 30. Which tool is used to open the cylinder valve? એટલે કે સિલિન્ડરના વાલ્વ ખોલવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે બી, સ્પિન્ડલ કી. તો અહીં મિત્રો તમને આઈડિયા આવે એ માટે સ્પિન્ડલ કીનું ડ્રોઈંગ ચિત્ર મૂકવામાં આવેલું છે. ક્વેશ્ચન નંબર 31. Which material is used to check the leakage of acetylene regulator connection? એટલે કે એસિટિલિન રેગ્યુલેટર કનેક્શનના લીકેજને તપાસવા માટે કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે સી, સાબુનું પાણી. ક્વેશ્ચન નંબર 32. What action to be taken if a person in still contact with electric supply? એટલે કે જો કોઈ વ્યક્તિ હજુ પણ ઇલેક્ટ્રિક સપ્લાયના સંપર્કમાં હોય તો શું પગલાં લેવા જોઈએ? તો જવાબ આવશે બી, સૂકા લાકડા દ્વારા સંપર્ક તોડવા જોઈએ. ક્વેશ્ચન નંબર 33. What is done to avoid injury to fingers after hacksaw or chiseling a metal piece? એટલે કે ધાતુના ટુકડાને હેક્સોઈંગ અથવા છીણી કર્યા પછી આંગળીઓને ઈજા ન થાય તે માટે શું કરવામાં આવે છે? તો જવાબ આવશે ડી, ડીબરિંગ. તો મિત્રો ડીબરિંગ એટલે કોઈપણ મેટલને કટિંગ કર્યા પછી એની પર જે બર આવી જાય છે તો એ બરને દૂર કરવાની પ્રક્રિયાને ડીબરિંગ કહે છે. ક્વેશ્ચન નંબર 34. Which is the method to control backfire while welding? એટલે કે વેલ્ડિંગ કરતી વખતે આગને કાબૂમાં લેવાની પદ્ધતિ કઈ છે? તો જવાબ આવશે એ, ઓક્સિજન કંટ્રોલ વાલ્વને બંધ કરો. ક્વેશ્ચન નંબર 35. Which hand tools is used to remove excess adhering slag after a gas cutting? એટલે કે ગેસ કટિંગ પછી વધુ પડતા વળગી રહેલા સ્લેગને દૂર કરવા માટે કયા હેન્ડ ટૂલનો ઉપયોગ થાય છે? જવાબ આવશે એ, છીણી. નંબર 36. What precaution you will follow in gas welding to avoid fire accidents? એટલે કે આગના અકસ્માતો ટાળવા માટે તમે ગેસ વેલ્ડિંગમાં કઈ સાવચેતીનું પાલન કરશો? તો જવાબ આવશે ડી, જ્વલનશીલ પદાર્થોને દૂર રાખો. નંબર 37. Which injury is to be covered immediately by clean cloth on affected portion of the body? એટલે કે શરીરના અસરગ્રસ્ત ભાગ પર કઈ ઈજાને તરત જ સ્વચ્છ કપડાથી ઢાંકી દેવી? તો જવાબ આવશે બી, બર્ન ઈજા. ક્વેશ્ચન નંબર 38.
Why should a welder clothes be free of oil or grease while welding? એટલે કે વેલ્ડરના કપડાં વેલ્ડિંગ કરતી વખતે તેલ કે ગ્રીસથી મુક્ત કેમ હોવા જોઈએ? તો જવાબ આવશે સી, આગ ના પકડાય માટે. Question number 39. Which is the treatment given to a person affected by accident on the spot? એટલે કે અકસ્માતથી અસરગ્રસ્ત વ્યક્તિને સ્થળ પર કઈ સારવાર આપવામાં આવે છે? તો જવાબ આવશે એ, પ્રાથમિક સારવાર. Number 40. Which type of welding is done by a small hand weld gun with a non-consumable electrode? એટલે કે બિન ઉપભોજ્ય ઇલેક્ટ્રોડ સાથે નાની હેન્ડ વેલ્ડ ગન દ્વારા કયા પ્રકારનું વેલ્ડિંગ કરવામાં આવે છે? તો જવાબ આવશે સી, GTAW. GTAW એટલે ગેસ ટંકશન આર્ક વેલ્ડિંગ. એને ટીગ વેલ્ડિંગ બી કહેવામાં આવે છે. ટીગ વેલ્ડિંગ એટલે ટંગસ્ટન ઇનર ગેસ વેલ્ડિંગ. Question number 41. How a defective cutting nozzle is cleaned and rectified in gas cutting torch? એટલે કે ગેસ કટિંગ ટોર્ચમાં ખામીયુક્ત કટિંગ નોઝલ કેવી રીતે સાફ અને સુધારવામાં આવે છે? તો જવાબ આવશે ડી, નોઝલ ક્લીનર પ્લસ એમરી પેપર. Question number 42. What is the thickness of the plate that can be cut by using 0.8 mm cutting nozzle? એટલે કે પ્લેટની જાડાઈ કેટલી છે જે 0.8 mm કટિંગ નોઝલનો ઉપયોગ કરીને કાપી શકાય છે? તો જવાબ આવશે એ, 6 mm સુધી. Question number 43. Which gas flame combination is preferable for underwater gas cutting of steel? એટલે કે પાણીની અંદર સ્ટીલને ગેસ કટિંગ માટે કયું ગેસ ફ્લેમ કોમ્બિનેશન વધુ સારું છે? તો જવાબ આવશે એ, ઓક્સી કોલ ગેસ. Question number 44. What is the special method for safe storage of acetylene gas in cylinder? એટલે કે સિલિન્ડરમાં એસિટિલિન ગેસના સુરક્ષિત સંગ્રહ માટેની વિશેષ પદ્ધતિ શું છે? તો જવાબ આવશે ડી, પ્રવાહી એસિટોનમાં ઓગળેલા ગેસ તરીકે સંગ્રહિત કરવાની. Question number 45. What is the method to produce a straight bevel cut? એટલે કે સીધા બેવલ કટ બનાવવાની પદ્ધતિ શું છે? તો જવાબ આવશે ડી, ગાઈડ તરીકે બે સીધા બારનો ઉપયોગ કરવો. Question number 46. What are the impurities contained in generated acetylene gas? એટલે કે ઉત્પાદિત એસિટિલિન ગેસમાં કઈ અશુદ્ધિઓ રહેલી છે? તો જવાબ આવશે ડી, હાઇડ્રોજન, ચૂનાની ધૂળ, એમોનિયા અને પાણીની વરાળ. Question number 47. Which material is stored at the bottom compartment of acetylene gas purifier? એટલે કે એસિટિલિન ગેસ પ્યુરિફાયરના નીચેના ભાગમાં કઈ સામગ્રી સંગ્રહિત છે? તો જવાબ આવશે સી, પ્યુમિસ્ટોન. Question number 48. Which is a resistant welding method? એટલે કે રેઝિસ્ટન્ટ વેલ્ડિંગ પદ્ધતિ કઈ છે? તો જવાબ આવશે એ, સ્પોટ વેલ્ડિંગ. Question number 49. Which safety device is used to protect face from ultraviolet rays while welding? એટલે કે વેલ્ડિંગ કરતી વખતે ચહેરાને અલ્ટ્રાવાયોલેટ કિરણોથી બચાવવા માટે કયા સુરક્ષા ઉપકરણનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે સી, હેન્ડ શીલ્ડ. Question number 50.
Which safety device is to be used to protect eyes while grinding? એટલે કે ગ્રાઇન્ડિંગ વખતે આંખોને સુરક્ષિત રાખવા માટે કયા સુરક્ષા ઉપકરણનો ઉપયોગ કરવો જોઈએ? તો જવાબ આવશે ડી, સફેદ ગોગલ્સ. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો આવા જ આવનાર વિડીયોની માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને જરૂર દબાવી દેજો, જેથી આવનાર વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.